ચોટીલાથી હળવદ તરફ જવામાં થાનગઢનું રેલવે ફાટક વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન રેલવે ફ્રીક્વન્સીના કારણે ફાટક ખુલ્યા પછી પણ કલાકો સુધી ટ્રાફિકની સમસ્યાઓ રહે છે અને અનેકવાર ઇમરજન્સી સેવા ઉપર પણ અસર જોવા મળે છે। સૌરાષ્ટ્રમાં સિરિમેક ઉદ્યોગનું હબ ગણાતું થાનગઢ શહેર છે, જેને લઈને હેવી વ્હીકલોની અવરજવર વધુ રહેતી હોય છે અને આ શહેરની વચ્ચેથી ટ્રેન પસાર થાય છે। શહેર વચ્ચે માત્ર બે રેલવે ફાટક છે, જેમાં એક ફાટક ઉપર ઓવરબ્રિજનું વર્ષોથી કામ ચાલે છે। તે વર્ષો વીતી ગયા પણ હજી કામ પૂર્ણ થયું નથી। ગોકળ ગતિથી કામકાજ ચાલતું હોવાથી ફાટક સંપૂર્ણ બંધ છે, તો માત્ર એક જ ફાટકનો જ રસ્તો બચ્યો છે। સતત રેલવે ફ્રીક્વન્સીને કારણે અનેકવાર ફાટક બંધ રહે છે, હજારો વાહનોનો રસ્તો હોવાથી ટ્રાફિક જામની સમસ્યાઓ પ્રજા ભોગવે છે। આરબીલ ફાટકનો વિડિયો જાગૃત નાગરિકોએ વાયરલ કર્યો, જેમાં એમ્બ્યુલન્સ પણ ટ્રાફિક જામમાં ફસાયેલી નજરે પડે છે। ટૂંક સમયમાં થાનગઢ પાસે આવેલ વિશ્વવિખ્યાત તરણેતરનો મેળો પણ આવી રહ્યો છે અને ચોટીલાથી તરણેતર તરફ જવાનો માત્ર એક જ માર્ગ છે। જિલ્લાનું વહીવટીતંત્ર વિશ્વ પ્રખ્યાત તરણેતરના મેળાના આયોજનમાં લાગ્યું છે, પણ તરણેતર જવાનો આ એક માર્ગ કેવો છે તેનો ખ્યાલ નથી કર્યો। શું ઇમરજન્સી સેવા મેળવવા માટે માણસે મરવું પડશે? થાનગઢના ધોળેશ્વર રેલવે ફાટકનો આ નજારો જિલ્લા વહીવટીતંત્રની ઘોર બેદરકારીનો ઉત્તમ નમૂનો બન્યો છે। ક્યારે જાગશે તંત્ર? પ્રજાની હાલાકી દૂર કરવા એ લોકોનો સવાલ છે। થાનગઢની અંદર બે ફાટક આવેલી છે, એક ગામની અંદર ફાટક આવેલી છે જે મેઇન બજારમાંથી જાય છે। એ ફાટકની અંદર ઓવરબ્રિજનું છેલ્લા 5 વર્ષથી ગોકળ ગતિએ કામ ચાલી રહ્યું છે। રેલવે વાળાએ એ ફાટક હવે અવર જવર માટે બંધ કરી આપી છે। જ્યારે બીજી ફાટક અમારે ધોળેશ્વર ફાટક આવે, જ્યાં વૈકલ્પિક રસ્તો એક જ છે। આ રસ્તો હળવદ, ધાંગધ્રા, સરા, ત્રણેતર જવા માટે અનેક બીજા ગામો સાથે જોડાયેલો છે। રોજ આ ફાટક દિવસમાં 10 થી 15 વખત બંધ થાય છે। રોજ 2 થી 3 કિલોમીટરનો વાહન ટ્રાફિક બંને બાજુ થાય છે। કોઈ પણ ટ્રાફિક પોલીસ અહીંયા હાજર હોતી નથી। એમ્બ્યુલન્સ જેવા, ઇમરજન્સી જેવા વાહનો, જે આગ લાગે ત્યારે ફાયર ફાઇટર જેવા વાહનો, કોઈ પણ જવા માટે રસ્તો નથી બીજો। જ્યારે અંદર અનેક વખત ફસાઈ જાય છે, અનેક દર્દીઓ પણ ફસાય છે, અનેક વખત સરકારને રજૂઆત કરી છે। આવતા દિવસોને તરણેતરનો મેળો આવી રહ્યો છે। છેલ્લા 2 વર્ષ કોરોના પછી પહેલી વાર મેળો થઈ રહ્યો છે। 4 થી 5 લાખ જેટલા માણસો પણ આવવાની પૂરેપૂરી શક્યતા છે, ત્યારે સરકારે ખરેખર આના માટે વૈકલ્પિક રસ્તો કરવો જોઈએ। ખારી બાંગા મારવાથી, ખારી ફાકા મારવાથી આનો રસ્તો નીકળવાનો નથી। અમારી નમ્ર વિનંતી અરજ છે સરકારને કે આ રસ્તો અમને વહેલી તકે ને વહેલી તકે કરી આપે। રિપોર્ટર મુકેશ ખક્કર, ચોટીલા, સુરેન્દ્રનગર।